हाय चित्रक, हेलो एवरीवन, नमस्ते। हूँ छु आशा वगासिया, फाउंडर ऑफ वी पॉजिटिव पेरेंटिंग। सो आई एम सो ग्रेटफुल टुडे टू टॉक अबाउट पेरेंटिंग एंड माइंडफुलनेस विद कर्मा फाउंडेशन। So Karma Foundation is doing such a wonderful job. They are with so many concepts like Ahmedabad Book Club, Gujarat Book Club. They have some initiative Sahara, then Prayas, Right to Cleanliness. आ बद्दा ये लोगों ना initiatives छे जे community माटे छे. So Karma Foundation नी साथे कई વાત કરવી કે ટોક આપવી એ મારા માટે એક ઓપોર્ચ્યુનિટી છે. સો આઈ એમ વેરી મચ થેન્કફુલ ટુ કર્મા ફાઉન્ડેશન એન્ડ ઓલ ધ ટીમ ઓફ કર્મા ફાઉન્ડેશન. સો આજે આપણે પેરેન્ટિંગ અને માઇન્ડફુલનેસ એની વાત કરવાની છું હું. સો સૌથી પહેલાં મારો જે પેરેન્ટિંગ માટેનો આઈડિયા છે એની હું વાત કરીશ. સો જનરલી પેરેન્ટિંગ આપણે એવું સમજતા હોઈએ છીએ કે એકવાર બે વાર આપણે કોઈ જગ્યાએ કે ક્યાંય ટિપ્સ મળી હોય ને સાંભળીએ ને ફોલો કરીએ એન્ડ વી આર ડન વિથ અવર પેરેન્ટિંગ. ઇટ ઇઝ નોટ લાઇક દેટ. ઓર એલ સમટાઈમ વી ફીલ દેટ આપણા પેરેન્ટ્સ આપણને જે રીતે રેઝ કર્યા છે સેમ વે આપણે પણ આપણા બાળકોને રેઝ કરી લઈશું, તો દેટ ઇઝ ઓલ્સો નોટ અ પેરેન્ટિંગ. પેરેન્ટિંગ ઇઝ અ લાઈફ લોંગ જર્ની. સો યુ હેવ ટુ બી પ્રિપેર ઇનફ વેન યુ બીકમ અ પેરેન્ટ. I think beforehand you have to become prepare, you know, because parenting is like, you know, it's a journey with your child. You have to grow along with your child. You have to travel along with your child. You have to understand every stage of your child, starts from toddlers to teenagers. So it's not an easy task. So how we can connect parenting and mindfulness? So what is mindfulness? So mindfulness is to be in a present moment. So when we talk about to be in a present moment, then it is like you just don't think about your past, you just don't think about your future and be into that moment. So who is always be in present moment? Have you ever thought about it? Okay. જનરલી પ્રેઝન્ટ મોમેન્ટમાં કોણ હોય છે? તો નાના બાળકો હોય ને એ લોકો પ્રેઝન્ટ મોમેન્ટમાં હોય. એ લોકોને કંઈ જ ફરક નથી પડતો કે કાલે શું થવાનું છે, કે કાલે શું થયું હતું, તેમના ફ્રેન્ડ સાથે કંઈ ઝઘડો થયો હતો, કે પછી કાલે સ્કૂલે જવામાં અગર હોમવર્ક નથી કર્યું તો શું થશે. ધે લીઝ કન્સર્ન અબાઉટ ઇટ, રાઈટ? સો ધે લીવ ઇન અ પ્રેઝન્ટ મોમેન્ટ. સો વી હેવ ટુ લીવ ઇન અ પ્રેઝન્ટ મોમેન્ટ વિથ આર ચિલ્ડ્રન. So that is called mindfulness, when we live in a present moment. So how we can connect with our parenting and mindfulness? So whenever we have any conflict with our children, so that time first we have to think before reaction, you know. So that is the first rule of mindfulness when you do your parenting. So first you think before you react, then listening. So when you listen to your child, listen carefully. What we do is like when we listen to our children, we have so many thoughts in our mind, we have so many things in our mind. So we either think about tomorrow or whatever happened in past. So we listen half, or what we do is like we interrupt. When they are telling us something, we interrupt them. So here mindfulness help us, you know, practice of mindfulness help us to react, to listen and to how to communicate with our children. So when we listen carefully, we get to know that how to communicate carefully. So when we say that some children are like in toddler, some children have some tantrums, right?
So when, let's take it with example that when you are going to a shopping mall and your teen toddler is throwing some tantrums, so what will you think first? આપણા દિમાગમાં શું આવે? ફર્સ્ટ ઓફ ઓલ આપણા દિમાગમાં શું આવે કે કેટલા બધા લોકો જોવે છે એનો, તો આપણને એમ થાય કે એમ્બરેસ ફીલ થાય એન્ડ ઓલ. તો ડોન્ટ થિંક લાઈક દેટ. તમારું બાળક તમને એમ્બરેસ ફીલ કરાવવા માટે એ નથી કરી રહ્યું, એના પોતાના કંઈક ઇશ્યુઝ છે, કંઈક પ્રોબ્લેમ છે. વેધર બાળકને એટલું બધું ટેમ્પ્ટેશન છે મોલમાં, એના માટે એને એટલી બધી ઈગરનેસ છે એ વસ્તુઓની, સો એવું ટેન્ટ્રમ કરે છે. ક્યાં તો પછી બાળક થાકી ગયું છે અને એ આખા તમારા જેવી શોપિંગ પીરિયડનો ટાઈમ છે એનાથી એ થાકી ગયું છે એટલે ટેન્ટ્રમ કરે છે. સો જસ્ટ અન્ડરસ્ટેન્ડ ધ રીઝન બિહાઇન્ડ યોર ચાઇલ્ડ્સ ટેન્ટ્રમ, દેન યુ અન્ડરસ્ટેન્ડ કે તમારું બાળક ટેન્ટ્રમ કેમ કરે છે. અને એ સમજ્યા પછી તમારું જે રિએક્શન છે એ તમે ચેન્જ કરી શકશો. જ્યારે તમે બાળકની જગ્યાએ પોતાને મૂકીને વિચારશો તો તમે તમારું રિએક્શન ચેન્જ કરી શકશો. સો એ ટાઈમે તમે રિએક્ટ કરતા બાળકને આમ જનરલી આપણે જોઈએ કે આવું કંઈ થાય એટલે પેરેન્ટ્સ બાળકને જબરદસ્તી હાથ પકડીને બહાર લઈ જાય, બટ ડોન્ટ ડૂ દેટ. તમારું બાળક તમને એમ્બેરેસ કરવા માટે આ નથી કરતું, એના પોતાના મગજમાં કંઈક ચાલી રહ્યું છે એટલા માટે એ આ સિચ્યુએશન ક્રિએટ કરે છે. સો ફર્સ્ટ અન્ડરસ્ટેન્ડ વાય ધ સિચ્યુએશન ઇઝ હેપનિંગ એન્ડ ધેન યુ રિએક્ટ. સો ધેન યુ મેક અન્ડરસ્ટેન્ડ યોર ચાઇલ્ડ. ઇટ ડઝન્ટ મીન કે તમે એને જે જોઈએ છે એ વસ્તુ લઈ આપો, ના, ઇટ ડઝન્ટ મીન દેટ. બટ ઇફ યુ અન્ડરસ્ટેન્ડ ધ પોઝિશન ઓફ યોર ચાઇલ્ડ, ધ મેન્ટલ સ્ટેટસ ઓફ યોર ચાઇલ્ડ, દેન યુ અન્ડરસ્ટેન્ડ હાઉ ટુ રિએક્ટ અબાઉટ ઇટ એન્ડ ધેન યુ વિલ નોટ ગેટ એંગ્રી ઓન યોર ચાઇલ્ડ. So just focus before reaction. This is a simple example of toddler. Then sometime what happen when child is not eating like the food, એને કંઈ ખાવું નથી ગમતું, એટલી બધી મહેનત કરે છે મમ્મીઓ ખવડાવવા માટે પણ બાળકને ખાવું જ નથી હોતું. તો અને એ જે ટાઈમ છે બાળકને ખવડાવવાનો જે ટાઈમ છે એનો મીલ ટાઈમ એટલો બધો ગુસ્સામાં ને એટલો બધો ખરાબ રીતે પસાર થાય છે, તો એના માટે શું કરશો તમે? તો એ ટાઈમે એઝ અ મધર યુ જસ્ટ આસ્ક કે આ તને કેમ નથી ભાવતું. હેવ યુ એવર આસ્ક યોર ચાઇલ્ડ કે વાય યુ ડોન્ટ વોન્ટ ટુ ઈટ ધીસ ફૂડ? નો, વી ડોન્ટ ડૂ દેટ. વી જસ્ટ ફોર્સ ધેમ ટુ ઈટ. યુ ના, ખાવું જ પડશે, મેં બનાવ્યું છે, કેમ નહીં ખાશે? તું ઘરે બનાવ્યું છે, આટલી બધી મહેનત કરી છે, ખાવું જ પડશે. નો, ઇટ ઇઝ નોટ લાઈક, બીકોઝ વી ઇન્વોલ્વ Sometimes we involve our ego into it, you know, કે મેં બનાવ્યું છે, ઘરે બનાવ્યું છે એટલે તને ખાવું જ પડશે, કેટલી બધી મહેનત કરી છે. નો, ઇટ ઇઝ નોટ લાઈક દેટ. સો વેન યુ આસ્ક યોર ચાઇલ્ડ કે તને આ કેમ નથી ભાવતું, આનું ટેસ્ટ નથી ભાવતું, એનું સ્ટ્રક્ચર નથી ગમતું, એનું ફીલ નથી ગમતું. સો હમણાં જ લાઈક મેં કંઈક બનાવ્યું હતું એન્ડ આઈ વોઝ લાઈક હેપીલી મારા સનને મેં કીધું કે જસ્ટ ટેસ્ટ ઇટ. And then I was just looking for the reaction, you know, I was so eager કે એને ભાવ્યું જ હશે. બટ then he said કે ના, મને ન ભાવ્યું. I was like, what? And then he said કે મમ્મા, it looks like સુખડી પણ એનું ટેક્સચર સુખડી જેવું નથી. એટલે મને એમ થયું કે સુખડી, હું એમ સમજીને ખાઉં કે સુખડી છે પણ એનો ટેસ્ટ સુખડી જેવો નથી આવતો, તો મને નહીં ભાવ્યું. તો એમાં મેં આલમન્ડ્સ પણ નાખી દીધી, યુ નો. સો મને કેટલું એમ થાય કે ઓ, મારો દીકરો આલમન્ડ્સ ખાઈ લેશે આવાને, બટ ના, એને નહીં ખાધું. સો ઇટ ઇઝ લાઈક કે આસ્ક દેમ કે તને કેમ ન ભાવ્યું એન્ડ દેન યુ કેન અન્ડરસ્ટેન્ડ કે ઓકે, ધીસ ઇઝ ધ રીઝન વાય હી ડઝન્ટ લાઈક ઇટ. સો વેન યુ અન્ડરસ્ટેન્ડ યુ નો ફ્રોમ યોર ચાઇલ્ડ્સ વે, દેન યુ રિયલાઇઝ દેટ કે એને કેમ નથી ભાવતું, રાધર દેન બિંગ એંગ્રી ઓન હેમ. સો સમટાઈમ્સ ઘણા બાળકોને કોઈ વસ્તુ, કોઈ પણ ફૂડ છે એનાથી કંઈ પ્રોબ્લેમ થયો હોય તો એની એન્ઝાયટી થઈ ગઈ હોય એન્ડ વી ડોન્ટ ઇવન રિયલાઇઝ. ઘણા બાળકો એ ફૂડથી ઘણીવાર બીમાર થઈ ગયા હોય તો એને એ ફૂડથી નફરત થઈ ગઈ હોય, બટ વી ડોન્ટ રિયલાઇઝ દેટ. ઘણા બાળકો દૂધ પીને તરત ઘણીવાર વોમિટ કરી દેતા હોય એન્ડ દે જસ્ટ હેટ મિલ્ક. સો જસ્ટ મેક ધેમ અન્ડરસ્ટેન્ડ ફર્સ્ટ કે આ વસ્તુ એમને કેમ નથી ગમતી, દેન જસ્ટ રીચ ટુ ધ પોઈન્ટ વોટ ઇઝ ધ સોલ્યુશન ફોર ઇટ એન્ડ ધેન રિએક્ટ.
તો તમારું અડધું કામ એમ જ પતી જશે અને બાળકની સાથેનું તમારું કમ્યુનિકેશન પણ સારું થઈ જશે અને જે મીલ ટાઈમ તમારો એકદમ ફ્રસ્ટ્રેટેડ જાય છે એને પણ તમે સારી રીતે પસાર કરી શકશો. દેન ધ મોસ્ટ થર્ડ એન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ લાઈક આર ટીનેજર્સ. સો ટીનેજર્સ માટેના કેટલા બધા ઇશ્યુઝ હોય છે, વાય એ લોકો સાથેનું આપણું કમ્યુનિકેશન સારું નથી રહેતું, કેમ એ લોકો આપણાથી ડિસ્કનેક્ટ થઈ જાય છે. સો ઇટ ઇઝ નોટ ઓવરનાઇટ ચેન્જ ઇન આર ટીનેજર્સ, ઇટ ઇઝ અ પ્રોસિજર, રાઈટ? તો જ્યારે બાળક જન્મે છે ત્યારે એટલું બધું એક્સાઇટમેન્ટ હોય છે, ત્યારે આપણે એટલા બધા માઇન્ડફુલ હોઈએ છીએ કે એની બધી વસ્તુ આપણને ખબર હોય છે. એક નાનામાં નાની વસ્તુ મેટર કરે છે આપણને, બોલતા શીખે, ચાલતા શીખે, ફર્સ્ટ વર્ડ, ફર્સ્ટ સ્ટેપ એન્ડ એવરીથિંગ, યુ નો. લેટર ઓન થોડું થોડું મોટું થાય જ્યારે એને સમજણ પડવા માંડે છે કે હી ઇઝ ઓર શી ઇઝ ઓલ્સો ઇન્ડિવિજ્યુઅલ પર્સનાલિટી, ત્યારે આપણને વાંધો આવે છે કે ના, થવું તો હું જેમ કહું એમ જ થવું જોઈએ, રાઈટ? આપણે એ સમજતા નથી કે એ લોકો પણ એક ખુદ એક ઇન્ડિવિજ્યુઅલ પર્સનાલિટી છે. તો પછીથી બધા પ્રોબ્લેમ ચાલુ થાય છે. ઇનિશિયલી તો વી આર સો મચ એક્સાઇટેડ બીઈંગ અ પેરેન્ટ, પણ પછી આ બધા નાના નાના ઇશ્યુઝ ચાલુ થાય છે અને શું થાય છે કે આપણે બહુ નાની નાની વાતો નિગ્લેક્ટ કરવા માંડીએ છીએ. કારણ કે બાળક મોટું થતું જાય છે, એ પોતાની દુનિયામાં જતું જાય છે, એટલે આપણે અમુક વસ્તુઓને ટેકન ફોર ગ્રાન્ટેડ લઈએ છીએ. એન્ડ દેટ્સ ધ પોઈન્ટ કે એ 3, 4, 5 વર્ષ, 7, 8 વર્ષનું જે ભેગું થઈને ટીનેજરમાં જ્યારે એ લોકોને ખુદને નથી સમજાતું હતું કે મારી સાથે શું થઈ રહ્યું છે, ફિઝિકલ ચેન્જીસ, ઇમોશનલ ચેન્જીસ અને બિહેવિયરમાં ચેન્જીસ, આ બધી વસ્તુ. સો ઇવન દે આર ફાઇટિંગ વિથ ધેમ સેલ્વસ. સો વેન દે આર ફાઇટિંગ વિથ ધેમ સેલ્વસ અને એમાં પાછા આપણે ઉપરથી એ લોકોને પૂછીએ રાખીએ અને ક્વેશ્ચન્સ આપણા એટલા બધા હોય, સ્પાય કરીએ એન્ડ ઓલ ધીઝ થિંગ્સ, તો એ બાળકની મૂંઝવણ ક્યાં જશે? દેટ્સ વાય વી ફીલ ડિસકનેક્ટેડ વિથ આર ટીનેજર્સ. સો ફર્સ્ટ ઓફ ઓલ, ટીનેજર સાથેનું કનેક્શન, એની સાથેનું બોન્ડ જે તમારે બનાવવું છે, એના માટે સૌથી બેસ્ટ ઇઝ માઇન્ડફુલનેસ. બીકોઝ ફર્સ્ટ રિએક્ટ બિફોર યુ સ્પીક, દેન લિસન ધેમ કેરફુલી, યુ નો, યુ જસ્ટ વેન યુ ટોક ટુ ધેમ જસ્ટ લિસન એવરીથિંગ અરાઉન્ડ ધેમ. એ લોકોની આજુબાજુ જે બી બધું છે એને સાંભળો. યુ કેન ઇવન, યુ નો, ઘણી વાર તમને એમ થશે કે તમે એના થોટ્સ પણ સમજી શકો છો અગર તમે શાંતિથી સાંભળશો તો. પણ આપણી પાસે અત્યારે તો એક તો ગેજેટ્સ એટલા બધા છે કે ક્યાં કોઈનો ફોન આવી જાય કે કંઈ બી, તો આપણા માટે એ વધારે ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે રાધર દેન ટુ લિસનિંગ આર ચાઇલ્ડ. સો ડોન્ટ ડૂ દેટ ફોર વિથ યોર ટીનેજર ઓર એની એજ ઓફ યોર ચાઇલ્ડ. જ્યારે બી તમે એને ટાઈમ આપો છો તો એ ટાઈમ તમારો પ્રોપર વિથ માઇન્ડફુલનેસ ટાઈમ હોવો જોઈએ. સો માઇન્ડફુલનેસ ઇઝ વોટ? બિંગ ઇન પ્રેઝન્ટ. સો વેન યુ આર ઇન પ્રેઝન્ટ સિચ્યુએશન, ઇન પ્રેઝન્ટ મોમેન્ટ, તમે નહીં એ વિચારો કે તમારે સાંજની રસોઈ શું કરવાની છે, કે ફાધર હશે, ફાધર અગર ટાઈમ સ્પેન્ડ કરતા હશે તો એ નહીં વિચારે કે મારા બિઝનેસમાં શું થવાનું છે કે વોટ એવર ડેમ ઇટ ઇઝ. ડોન્ટ થિંક દેટ, જસ્ટ બી વિથ યોર ચાઇલ્ડ દેટ ટાઈમ. સો હાવ યુ ડુ ઇટ? નો, એના એમને એમ તો કંઈ માઇન્ડફુલનેસ આવી નહીં જાય આપણાથી. આજે મેં કીધું છે ને કાલથી તમે ટ્રાય કરશો તો થઈ જશે? નો, ઇટ વિલ નોટ હેપન, બીકોઝ આઈ એમ સ્ટીલ ટ્રાઈંગ, હજી જ ટ્રાય કરી રહી છું, એવરી ડે ટ્રાય કરું છું. અને તો પણ ગુસ્સો બી આવે છે, એવું નથી કે આપણે માઇન્ડફુલનેસ ટ્રાય કરીશું એટલે આપણે સાવ જ ગુસ્સા વગરના થઈ જઈશું. નો, ઇટ વિલ નોટ હેપન, બીકોઝ સી આ બધા આપણા ઇમોશન્સ છે, ગુસ્સો છે, એ બધું એ બહાર તો આવવાનું છે, પણ જ્યારે ગુસ્સો આવે ત્યારે તમે શું કરશો એ તમને સમજાઈ જશે, અગર તમે માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરશો તો. સો જ્યારે તમને ગુસ્સો આવે છે તો જસ્ટ બી કામ ફર્સ્ટ, ટેક અ ડીપ બ્રીથ, ને તમારી જે બ્રીથ છે એને ફીલ કરો. યુ નો, વેન યુ ઇન્હેલ તો નોઝથી ઇન્હેલ કરી અને માઉથથી તમે શ્વાસ કાઢો, આવી રીતે તમે ડીપ બ્રીધિંગ કરો. એન્ડ દેન જસ્ટ ફોર અ મોમેન્ટ થિંક અબાઉટ ધ કોન્ફ્લિક્ટ હેપન, કે શું થયું છે એ વિચારો, એન્ડ ધેન રિએક્ટ. તો તમને રિએક્શન માટેનો ટાઈમ મળશે. એન્ડ વેન યુ ગેટ ધીસ રિએક્શન માટેનો ટાઈમ, યુ કામ ડાઉન યોર સેલ્ફ એન્ડ ધેન યુ રિએક્ટ.
તો આ વસ્તુ તમે પ્રેક્ટિસમાં લાવશો, તમારા હાફ ઓફ ધ પ્રોબ્લેમ એમ જ સોલ્વ થઈ જશે. અને ધીસ હેલ્પ્સ યુ ઇન યોર અધર રૂટીન લાઈફ ઓલ્સો. એવું નથી કે બાળક સાથે જ આ વસ્તુ તમને હેલ્પ કરશે, પણ તમારા સ્પાઉસ સાથેના રિલેશનશીપમાં કે તમારા બિઝનેસ રિલેશન્સમાં, બધી જગ્યાએ વસ્તુ તમને વેન યુ થિંક બિફોર રિએક્ટ ઇટ વિલ હેલ્પ યુ. પણ આપણે અહીંયા પેરેન્ટિંગની વાત કરીએ છીએ તો જસ્ટ ફોકસ ઓન ધીસ કે એટલીસ્ટ બાળક સાથે જ્યારે રિએક્ટ કરીએ છીએ ત્યારે આ વસ્તુ ધ્યાનમાં રાખીએ. દેન ધીસ ઇઝ અ થિંગ ઓફ પ્રેક્ટિસ, યુ નો, ઓવરનાઇટ નહીં થઈ જાય. સો ટુ પ્રેક્ટિસ ધીસ યુ હેવ ટુ મેડિટેટ એન્ડ યુ હેવ ટુ ડૂ સેલ્ફ અસેસમેન્ટ. સો હાવ યુ ડૂ સેલ્ફ અસેસમેન્ટ? સો જસ્ટ ડૂ વન થિંગ એટ નાઇટ બિફોર ગોઈંગ ટુ સ્લીપ, વોટ એવર હેપન ઇન ડ્યુરિંગ ધ ડે, ગુડ બેડ વોટ એવર વિથ યોર ચિલ્ડ્રન, જસ્ટ થિંક ઓવર ઇટ એન્ડ જસ્ટ ડિફાઇન દેટ થોટ્સ કે હું આમાં કેવી રીતે સુધારો લાવી શકું, નેક્સ્ટ ટાઈમ હું મારા બાળક સાથે કેવી રીતે વાત કરીશ તો આ કોન્ફ્લિક્ટ ક્રિએટ નહીં થાય. સો તમે તમારી જાતને સેલ્ફ એનાલાઇઝ કરી શકશો, બીજું કોઈ આપણને હેલ્પ નથી. આપણી જે પણ ભૂલો છે એ આપણે જ સોલ્વ કરી શકવાના છે, બીકોઝ આપણી જાતને આપણા કરતાં વધારે કોઈ નથી ઓળખતું. યુ નો, વી નો આર સેલ્ફ બેટર. વેધર વી આર ગુડ, વી નો ઇટ. વેધર વી આર બેડ, વી નો ઇટ. સો નો વન અન્ડરસ્ટેન્ડ આર સેલ્સ બેટર દેન એની વન. સો સેલ્ફ એનાલિસિસ ઇઝ ધ મસ્ટ થિંગ ટુ ડૂ એવરી ડે દેટ ઇમ્પ્રૂવ ઓન યોર માઇન્ડફુલનેસ. એન્ડ દેન સેકન્ડ થિંગ ઇઝ મેડિટેશન. સો ડૂ 10 મિનિટ્સ મેડિટેશન, સ્ટાર્ટ વિથ 5 મિનિટ્સ, દેન યુ કેન રીચ 10, 15, 20 મિનિટ્સ. દેટ વિલ હેલ્પ યુ ટુ બી ઇન પ્રેઝન્ટ. સો ઓલ ધીસ ટિપ્સ આર, you know, for your daily routine things. It is not like, you know, you do it for 1 day, 2 days, 3 days and you are done. It is not like that. So parenting is something you have to put it in your practice, because any of the changes you want in your child, then first you have to put it in a behavior of your own or put it in a practice of daily routine life, because it's not an overnight thing. Every day you have to do the same thing in front of your child, and then they learn and then they understand. So whatever you want to teach them, you have to show them. આપણે લોકો શું કરીએ છીએ કે બોલી બોલીને શીખાડવાનું ટ્રાય કરીએ છીએ કે આ કર, આમ કર, તેમ કર. નો, જેટલું બોલશો એટલું તમારું બાળક રિબેલિયસ થતું જશે. તો બોલવા કરતાં તમે એને કરીને બતાવો. તમારે જે પણ શીખવાડવું છે એ એને કરીને બતાવો. સો આઈ વિલ ગીવ યુ સમ good example of my family. So my father-in-law, he is of what, 70, ane mara balakone how to be down to earth shikhvadva mate e pote like amaru native che Jaipur, to e tyan rahe che, ahiya aave jaye. So just to teach them કે ડાઉન ટુ અર્થ કેવી રીતે રહેવાય, સિમ્પલિસિટી કોને કહેવાય, તમારે કોઈ પણ સિચ્યુએશનમાં રહેવું પડે તો તમારે શું કરવું જોઈએ, એના માટે હી ટ્રાવેલ્સ ઇન ધીસ ટ્રાવેલ બસીસ ફ્રોમ જેતપુર ટુ અમદાવાદ. એમને કોઈ જ જરૂર નથી. હી ઇઝ લાઇક, યુ નો, એણે એમને જે આ એમ્પાયર ઊભું કર્યું છે અમારા માટે, સો હી ડઝન્ટ નીડ ટુ ટ્રાવેલ ઇન અ ટ્રાવેલ બસ, રાઇટ? બટ જસ્ટ ટુ ટીચ હિઝ ગ્રેન્ડ ચિલ્ડ્રન about simplicity, he does this. So this is what we have to teach our children, ke tamare je shikhvadvu che e tamare karine batavu pade, then you can give examples to your children, you know. Otherwise khali kahine ke simplicity has to be there in your life, no use. E loko to flight j book karavse jare bhi kaam karse tyare. So you have to set example. એઝ અ પેરેન્ટ તમે અગર તમારા બાળકોના રોલ મોડલ બનશો તો એમને બીજા કોઈ રોલ મોડલની જરૂર નથી, બિકોઝ યુ આર ધ બેસ્ટ ફોર યોર ચિલ્ડ્રન. એટલે આપણે એમ કહીએ કે તું આને રોલ મોડલ બનાવને આના જેવો બન, નો. કોઈને કોઈના જેવું જ બનવાની જરૂર નથી, નોટ ઇવન તમારા બાળકોને તમારા જેવા બનવાની પણ જરૂર નથી. એ લોકોને એ જે છે એમાં જ એ કેટલા સારા બની શકે એ શીખવાડો. કારણ કે અગર આપણે કોઈના જેવા બનવા જઈશું તો આપણે ખુદની આઈડેન્ટિટી ખોઈ દઈશું.
સો એના કરતાં બેટર બી યોર સેલ્ફ. અને તમારા બાળકોને પણ આ જ શીખવાડો કે બી યોર સેલ્ફ, ડોન્ટ ફોલો બ્લાઇન્ડલી ટુ એની વન. યા તમે સારું છે જે લોકોમાંથી એ લઈ શકો છો, પણ કોઈને બ્લાઇન્ડલી ફોલો કરવાની જરૂર નથી, બીકોઝ યુ હેવ ટ્રમેન્ડસ શું કહેવાય બધું શક્તિ, યુ નો પાવર ઇન યુ. એટલે આપણને આપણી અંદરનો પાવર જ જો રિયલાઇઝ થઈ જશે તો એ આપણે આપણા બાળકોને પાસ ઓન કરી શકીશું. વી મેક દેમ રિયલાઇઝ કે હ્યુમન બોડી હાઉ ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ અને એના કેટલા ફાયદા છે અને આપણે એને શું કામ સાચવવું જોઈએ. સો બસ આટલું સમજાવી દઈશું તો આઈ ડોન્ટ થિંક સો કે બાળકોને બીજું વધારે કંઈ નોલેજ આપવાની પણ જરૂર છે. યુ નો દે અન્ડરસ્ટેન્ડ ધ વેલ્યુ ઓફ હ્યુમન બોડી. અગર એમને પોતાના જ હ્યુમન બોડીની વેલ્યુ થશે તો એ બીજાને પણ આસાનીથી સમજી શકશે. સો આ બહુ નાની નાની વસ્તુઓ છે જે આપણે આપણા બાળકોને રિયલાઇઝ કરવાની છે. એન્ડ ધીસ થિંગ્સ મેક્સ યુ નો મેક્સ ધેમ કોન્ફિડન્ટ. અને બાળકોને સૌથી બેસ્ટ કોન્ફિડન્સની ભેટ આપો, કારણ કે એ જ કામમાં આવશે. એ લોકોનો સેલ્ફ એસ્ટીમ, એ લોકોનો કોન્ફિડન્સ, આ બે વસ્તુ હશે તો એ ક્યાંય પાછા નહીં પડે. સો આ બધી વસ્તુ કરવા માટે યુ હેવ ટુ બી ઇન પ્રેઝન્ટ મોમેન્ટ, રાઇટ? એન્ડ વિથ અ માઇન્ડફુલનેસ યુ કેન ગીવ ઓલ ધીસ ટુ યોર ચિલ્ડ્રન. સો ધીસ ઇઝ વોટ આઈ વોન્ટેડ ટુ ટેલ ઈચ એન્ડ એવરી પેરેન્ટ હુ આર લિસનિંગ ટુ મી. એન્ડ યુ કેન વિઝિટ માય પેજ વી પોઝિટિવ પેરેન્ટિંગ એન્ડ કેન કોલ મી એની ટાઈમ ફોર એની પેરેન્ટલ ઇશ્યુઝ. આઈ એમ ઓલવેઝ દેર ટુ હેલ્પ. થેન્ક યુ સો મચ. થેન્ક યુ કર્મા ફાઉન્ડેશન ફોર હેવિંગ મી હિયર. થેન્ક યુ. એન્ડ થેન્ક યુ એવરી વન ફોર જોઈનિંગ મી ધીસ લાઈવ સેશન. થેન્ક યુ.